મિત્રો હું આપણી સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું। જે વિડીયોની અંદર વાત કરવા જોઉં છું જોરદાર એવી પ્રોડક્ટ ને નેચર રૂટ ગેનો પેસ્ટ। શું આપના મોઢામાંથી પણ દુર્ગંધ આવે છે? શું આપના દાંત પીળા પડી ગયા છે? શું આપના દાંત પણ દુખે છે? પેઢામાંથી લોહી નીકળે છે? શું આપના મોઢામાંથી દુર્ગંધ આવે છે? તો આ ટોટલ પ્રોબ્લેમનું એક જ સમાધાન છે, જે છે નેચર રૂટ ગેનો પેસ્ટ। તો આ પેસ્ટ મંગાવવા માટે નીચે આપેલા નંબર પર અવશ્ય એકવાર કોન્ટેક્ટ કરો ને અમારી નેચર રૂટ ગેનો પેસ્ટ મંગાવો અને આપણી પ્રોબ્લેમનું સમાધાન મેળવો। નમસ્કાર।